जय स्वामीनारायण। हूँ सुनीता बेन सूरत थी मारा रसोड़ा में तमारू स्वागत करूँ छूँ। आज आपणे राजगरानी फराળી खीर बनावशुं। 1 चमची इलायची पाउडर, 2 वाटकी दूध ने 4 चमची खांड। गैस शरू करीने कूकर गरम करवा मूकी दईशुं। तेमां थोड़ोक राजगरो नाखीने आवी रीते धाणी फोड़ी लेशुं। આવી રીતે આપણે બધા રાજગરાની ધાણી ફોડી લઈશું। ગેસ શરૂ કરીને આપણે તપેલીમાં દૂધ ગરમ કરવા મૂકશું। एक उभरो आवे पछी आपणे 4 चमची खांड नाखी दईशुं। खांड ओगળી જાય પછી આપણે રાજગરાની ધાણી ફોડી લીધેલી છે તે નાખી દઈશું। પછી તેને બરાબર મિક્સ કરી લેશું। પછી તેમાં 1 ચમચી ઇલાયચી પાવડર નાખીને તેને બરાબર મિક્સ કરીને સર્વ કરી લઈશું। આ ખીર ઠંડી થયા પછી પણ બહુ સ્વાદિષ્ટ લાગે છે।